शमीम शमीम આટલો બધો ગુસ્સો મારો કઈ વાંક કઈ ગુનો શમો ઓહો હો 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 આટલો તો ન હોય आवने ओरे ओ छोरी छके आवने ओरे ओ छोरी छके चौबन उतारू हीरले जड़े भोटड़े मडे आवने ओरे ओ छोरी छके छीटो रे छीलीला छीटो रे छीटो रे छीलीला छीटो रे छील माणी गरमानो पालवड़ो में छेड़लोर में छीटो रे छीलीला छीटो रे छील आवने ओरे ओ छोरी छके जे दी थी मेघली रातू मां जोई जे दी थी मेघली रातू मां जोई ते दी थी बैठो छो दलड़ान खोई ते दी थी बैठो छो दलड़ान खोई प्रीतू निहाल ने हाँ प्रीतू निहाल ने करिए पहे आवने ओरे ओ छोरी छके हवे आवने ओरे ओ छोरी छके फुलडानी के दिखिल से बहार बसंत ने आववाद क्या छेवा फुलडानी के दिखिल से बहार बसंत ने आववाद क्या छेवा रंगे रमशू रंगे रमशू रे लम छे छेटो रे
छिलेला छिटोरे छे હવે આવને ઓરે ઓ છોરી છકે छिटोरे छिलेला छिटोरे छे આવને ઓરે ઓ છોરી છકે રાય તારા ગામડે ભાગી જઈએ. મારું મન બહુ જ ગભરાય છે. શમીમ, ભાગવાથી તો આપણા પ્રેમને ઝાકપ લાગે, અનર્થ ઉભો થાય. એના કરતા તને ભગાડી જાવ તો તારો ભાઈ ગામના ગામ ઉજાડી મૂકે. હવે દલરું દી નથી કાઢતું રાય. મનમાં દી રાત વલોપાત થાય. એક બાજુ તમે, બીજી બાજુ મારો ભાઈ. હું શું કરું રાય? અરે ગાંડી, આપણે તો આબ અને ધરતીની પ્રીતે બંધાણા છીએ. 4 દી ભેગા રહ્યા ને રહ્યાનો અફસોસ ન હોય. રાય શમીમ, તારા ભાઈએ ઝાંસા ચિઠ્ઠી મોકલી છે કે જેની માએ સવાસેર સૂંઢ ખાધી હોય એ જ ફતેમાં મને લલકારે. ને મારી માએ મને એક જ વાત શીખડાવી છે કે દીકરા, સતને માટે ચમરબંધી બાદશાહના ઓડિયા ખેંચી લેજે. એમાં જ મારા ધાવણનું કવચ છે. રાય તો પછી આપણો મેળાપ? શમીમ, સંયોગ ને વિયોગ તો ઉપરવાળાની મરજી મુજબ જ થાય છે. શમીમ, હું જીતીશ તો તને પામીશ, ને મરીશ તો દ્વારકાધીશના ચરણોમાં જઈશ. સાહેબ, શમીમ, મને એક વખત ખેલી લેવા દે. 4 દી પહેલા જેના ઘરમાં નમની નાર આવી છે એવા લવર મુછિયા મારે શબ્દે ઓરડો છોડીને કેસરિયા કરવા તૈયાર થયા છે. મારી વહાલી માણકીનું તર્પણ બાકી છે. ધરતીની ધૂળે મેં એને છેલ્લા વેણ દીધા છે. રાય હમ, મને એક વચન આપો. બોલો. તમારા હાથે મારા ભાઈને નહીં મારો. શમીમ, તારે ખાતર હું વચન આપું છું. મારા હાથે તારા ભાઈને નહીં મારો, પણ આ લીલુડી ધરતીને રંજાડતો તારો ભાઈ, હું એને ખો ભૂલાવી દઈશ. મેળે મળશું રાય. શમીમ, દ્વારકાધીશની મરજી હશે તો લોહી ભીના લુગડે ગોખડિયા લગ્ન કરશું. નહીં તો આપણે તો જુગજુગાંતર મળીએ જ છીએ. કલંકિની, જેને હું મારો જાની દુશ્મન ગણું છું, એને તું માશુકા બનવા નીકળી છે? ભાઈ, ખબર આવજો મને ભાઈ કહ્યો છે તો. આજથી હું તારો ભાઈ નથી ને તું મારી બેન નથી. જે દુશ્મનની છાતી પર હું નિશાન લઈ બેઠો છું એની છાતી પર તું આળોટશ? મારી બંદૂકનું નિશાન એક જ છે. તું હોઈશ કે તે, અથવા તમે બંને હશો. આ રજળપટની જિંદગી આજથી પૂરી કર ભાઈ. અરે કૂતરાને પણ પોતાની શેરી ગલી કે આંગણું હોય છે. આપણે તો બસ બસ, આજે કઈક ડાપણ ક્યાંથી આવી ગયું? ભાઈ, મોડા મોડા પણ આપણે સમજીએ તો આપણી પેઢી સુખી થશે ભાઈ. આપણી પેઢી સુખી થશે. મને સલાહ દેનારને હું ખોબા ભરી ધન આપું છું, પણ તને હું સજા આપીશ મારી બેન. જાઓ અને બાંધીને ગુફામાં બંધ કરી દો. આ દંગામાં હું ખુટલની શોધ કરતો હતો. માણસ માણસ ઉપર નિગરાની રાખતો હતો, પણ ખુટ્ટલ તો મારી પોતાની જ બેન નીકળી. તે મને બદનામ કર્યો. મારી બિરાદરીમાં મને ઊંચું મોઢું રાખવા જેવું ન રાખ્યું. આનો બદલો હું બરાબર લઈશ. હનીફ. જી સરદાર. માધવપુરના મેળામાં ગામે ગામથી માણસ ઉમટશે. આ માણસની કાખમાં બેઠેલું એક એક છોકરું પણ લૂંટાયા વગર ન જવું જોઈએ.
અને એક એક જુવાન સ્ત્રી ફતેહ મહમ્મદના દંગાની ગુલામ થવી જોઈએ. અને આ બાનનો પૂરેપૂરો હિસાબ રાયધન સાથે થશે. ભાઈ તારે પગે પડું. હું કેર ન વર્તાવ ભાઈ, કેર ન વર્તાવ. હું રાયધનને ભૂલી જઈશ ભાઈ. કોઈ દિવસ તને મોં નહીં બતાવું, કોઈ દિવસ તને નહીં મળું ભાઈ.